કેમ છો બધા? મજામાં જશો તો આજની રેસીપી છે આપણે ચણાના લોટવાળા કેપ્સિકમ. તો મેં અહીંયા મરચાં બનાવવા માટે કેપ્સિકમના મરચાં લીધા છે, સુધારેલા ચણાનો લોટ લીધો છે, તેલ લીધું છે, હિંગ લીધી છે, મીઠું લીધું છે, આખું જીરું લીધું છે, ધાણા જીરુંનો પાવડર લીધો છે, હળદરનો પાવડર લીધો છે, અડધું લીંબુ લીધું છે અને ગોળ લીધો છે. તો પહેલાં આપણે પેનમાં લોટને શેકી લઈએ. લોટ શેકવા માટે આપણે ગેસ સ્લો રાખવાનો છે અને લોટને હલાવતું રહેવાનું, એટલે આપણો લોટ બેસી ન જાય. તમે જોઈ શકો છો આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણો લોટ શેકાઈ ગયો છે, આપણે તેને ઠંડો કરવા મૂકી દઈએ. તો હવે આપણે પેનને ગેસ ઉપર મૂકીને મરચાં વઘારી દઈએ. પહેલાં આપણે તેલ મૂકી દઈએ. હવે આપણે જીરું નાખી દઈએ. હવે આપણું જીરું ગરમ થઈ ગયું છે. હવે આપણે હિંગ નાખી દઈએ. હવે આપણે કેપ્સિકમ વઘારી દઈએ. કેપ્સિકમને આપણે તેલમાં જરા સોતળવા દેવાના, પછી આપણે તેમાં મસાલો કરવાનો. હવે આપણે પહેલાં એમાં મીઠું નાખી દઈએ, પછી હળદર નાખી દઈએ, પછી ધાણા જીરું નાખી દઈએ. હવે આપણો બધો મસાલો મિક્સ કરીને હલાવી લઈએ. હવે આપણે તેને થોડી વાર ઢાંકી દઈએ. હવે આપણા મરચાં ચડી ગયા છે, આપણે તેમાં ગોળ નાખી દઈએ. અને લીંબુનો રસ નાખી દઈએ. આ મરચાંમાં ખાટા મીઠાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે.
આપણો ગોળ ગળી ગયો છે. હવે આપણે તેમાં ચણાનો લોટ નાખી દઈએ. આપણે તેમાં થોડું પાણી નાખી દઈએ એટલે આપણા મરચાં અને લોટ બરાબર મિક્સ થઈ જાય. તો હવે આપણે મરચાંને ઢાંકી દઈએ. તમે જોઈ શકો છો આપણા મરચાં હવે થઈ ગયા છે. તો હવે આપણે મરચાંને પ્લેટમાં કાઢી લઈએ. આપણે ઉપર થોડી કોથમીર નાખી દઈએ. તમે જોઈ શકો છો આપણા મરચાં કેવા સરસ અને ટેસ્ટી બન્યા છે. આ મરચાં હોય તો આપણે શાકની પણ જરૂર નથી પડતી, રોટલી સાથે સરસ લાગે છે. જો તમે આ રીતે મરચાં ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.